મારા દાદા મારા દાદા મારા દાદા નારાયણની દેવી મળે મને બાપ નારાયણની દેવી માથે પાર રાખી દીધા અને દેશ જા વિદેશ જા તારી જમણી બજાએથી જો પલવાર જો વેગરી જાવ ને તેથી મને દાદા નારાયણની દેવી મને મા મંજલને મને રોજ લાગી જાય આય બોલો નિહાકો રાખલા દીતી લીલ બોલો નિહાકો રાખલા દીતી મારી વસ્તીની આંખમાં આહુડું આવે પણ જો આહુડું ધરતી માથે પડવા દઉં ને એ મને બાપ લાઈન દીવીને મને ખોઈ લાગી જાય હો સુતી લગા એ ધામલી મારી માં ચાઉડ મારી માં મંજર અને બેટા એ જગ્યા માથે મારા બાપ ને હાણીનું નબળું પાડ્યું બીજો સોળી જો હાજા કાઢે જો કહેવા જાવ ને એ કદી મને નાઈયા ગરીબની જીવન મને કોઈ લાગેલા ભારત અને પાકિસ્તાનના સીમાડે બેઠી છે મારી માં હિંગળાજ મારી ભાવસરના કડવા આગળની દેવી પડે અને કદાચ છે આ જગ્યા માથે મારા ભારત માથે કોઈ મીઠ માંડે અને બેટા જો હિસાબ ન કરું ને તેથી મને હિંગળાજ મને કોઈ લાગે હોય મરી ગળ ધરા ધરાની દેવી મરી માં ખોડિયા કોમલદે પરમાર ઘોડે 50 માથે 5 વર્ષના વાણા વિતા હોય અને જેના ખોડે ખોટ હોય પણ કદાચ મને ખોડિયાલ પાયે ધા કરે બેટા અને ભીની વરણા વાળ બન્યા હોય જો દીકરા જેવા દાન નો દવલે તેની મને ખોડિયાલને મને ખોટ લાગી જાય લખલિયાની દીવી મરી મેલડી મરી દેખાડો કોઈ જાદુગરા હોય કોઈ જાગરા હોય અને હાડા તંદીના મળા પીડા હોય બેટા અને જો નનામીની માલી પાછો મળા બેઠા ન કરું ને તેથી મને લખડિયાની દીવી મને મેલડી કોઈ કાઢેલા સોવીડા
સાળ સત્તરની મોયલ મારી ગઢ બાવાની દીવી મારી કારું ગઢ બાવાના ડુંગર માથે મારી અંદરની કારોડી મારી ગઢ બાવાની દેવી બેઠી છે અને દુનિયાના હારે કોઈ દુખિયા હાથ કરે બેટા અને જો દુખિયાનું દુઃખ હેરી ન લઉં ને તેથી મને ગઢ બાવાની દેવીને મને ખોટ લાગી જાય મારી છોટી લાના દાદા દીવી મારી મામા સામી મારી કુંવરિયાના કડબાગલાનો એ બીજડો કારણ કે મિત્રો ગમે ત્યાં જાઓ ગમે ત્યાં રખડો શ્રદ્ધા ગમે ધર્મ માથે રખાય વિશ્વાસ ગમે ધર્મ માથે રખાય પણ કળ ઈ તો કળ છે જગત નહીં ગમે એવી દેવીઓ હોય પણ ભવ પાર ન ઉતારે ભવ પાર તો કળની દેવી હોય ને કળ વિનાનું જગતમાં બળ નથી ભાઈ આવા બાલુડાવના બાવડા જાય ના હોય માતાજીના ભુવા બનાવ્યા હોય પટિયાર બનાવ્યા હોય અને તે મારી કુંવરિયાની મારી સાઉન્ડ બોલી છે બેટા નહીં છે કરું મારી વસતી તમને નહીં છે મારા બાલુડા કદાચ છે આજ તમારા બાવડા જાયલા છે અને કદાચ જીવનના છેલ્લા શ્વાસા લગી તમારી જો માયા મેલી જો શેઠી જાવ ને એ તેની મને કુંવરિયાની મને સાવન મને ખોઈ લાગી રહ્યો ક્યાં જાવું કે નહીં કેવું તારી સિવાય અમારું યાગુડું આ કોણ વિચાર બેટા મારી વસ્તી 5 ડગલા પાસી દઈએ અને મારા માથે ભાવ રાખે અને એક માળાના મોતીડા બની મને સાઉન્ડ ને હાથ કરે બેટા આપણે દુનિયા દેવની દેવી મારી દરિયાના લોઢની દેવી તમારી વસ્તી સામે કોઈ હેરું પડી જાય અને આગળ છે ને અને જો કુકાડી તલવારે જો હિસાબ ન કરું ને એ તેની મને સીધુડીને મને ખોજ લાગી જાય મારી રાતના ખલાના એ રામની દેવી મારી પેથિયાની આટાની આમાં ભુવા હોય પટિયાર હોય ને સમજા જેવું છે
એટલે ધર્મ ક્યારેક આપણી કસોટી કરે ને, આપણે એની કસોટી કરીશું. આપણે માતાજીની કસોટી આપણે કરી ભુવા. આપણે એનું પ્રમાણ લઈ, વસન લઈ, વધાવો લઈ, નિશાન લઈ, જાંટીએ લઈ. આ હાથી એની કસોટી છે ને. અને એ તમે કયો એમ કરી દઈએ, વસન આપી દઈએ, વધાવો આપી દઈએ, નિશાન આપી દઈએ, જાંટી આપી દઈએ. પણ એલા કોક દી ઈ આપણી કસોટી કરે તેથી આપણેથી પૂરું ન પડે. તેથી આ પાસે દીધી ધાવડીએ ખાવા માંગ્યું હતું. આપણા પાસે કદાચ તેવી ખાવા માંગે તો આપણે કઈક મારી પાસે કાંઈ નથી. હા, પેલા તો કઈક દે તો પછી તને દઉં. આપણે પેલા આપણું કરી પછી એમાંથી દેવી જમાડી. પણ પેથીઓ તો આમ જો હવા રૂપિયાની માલિકા પસેડી બેસી છે. વાતના કણવટ હોય પહેરવાની એક ખાલી પસેડી હતી. પસેડી દીવી હાટું વેચી અને હવા રૂપિયો આવ્યો ને, હવા રૂપિયો લઈ હરખલા વાણિયાની દુકાને જઈને ભર્યો. હરખલા વાણિયા ભાઈ, આના મને મારી ધાવડીના નિવત દે ને. પણ જોઈજી, આ કોઈ મારા પેટમાં ભરવા નથી લઈ જવું, મારે ખાવા નથી લઈ જવું, મારા પહોળાઓને ખવડાવવા નથી લઈ જવું. વાણિયા, આ તો મારી ધાવડીને સંભાળવી છે. આમાં કઈ દગો ન કરતો, કઈ ભેરસેળ ન કરતો. અને ટૂંકમાં વાત કરું, હરખલા વાણિયાએ નિવદની માલિકા ભેરસેળ કરી, હલકા નિવદ આપ્યા. અને આવી રીતે ખોભાઈની માલિકા પેથિયાએ નિવદ લીધા. અને મુખમાંથી શબ્દ નીકળી ગયો, પેલા હરખલા ભાઈ, મેં તને ના નથી પાડી કે મારે ખાવા નથી લઈ જવું, મારી ધાવડીને જમાડવી. અને તે આમાં દગો કર્યો. પેથીઓ બોલ્યો ને હરખલાને રી સડી ગઈ. હરખલો વાણીઓ ખુરશી માથેથી બેઠો થઈ પેથિયા માથે થપાટનો ઘા કર્યો. માથે જે મેલી પાઘડી હતી ને પાઘડી પડી ગઈ. ધાવડીના નિવત હતા ધૂળમાં ઢોરાઈ ગયા. આંખની માલિકાથી ટા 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 બાહુડા. અને રોતો રોતો રાતના ખડાની ધારે આવ્યો. આમ જે આ કુંડળીએ જોયું ત્યાં તો પેથિયાની આંખમાં આહુડા પડે છે. કુંડળીએ કીધું, પેથિયા કેમ રોસ? તારી આંખમાં આહુડું કેમ છે? પેથિયાએ વાત કરી, કુંડળી મને હરખલા વાણીએ મારા માથે ધોલ મારી. પણ કેને કી? અત્યારે કદાચ આપણને કોક કાંઈક કોસરાઈ કરે ને, આપણે આપણા માવતરને કઈ, ભાઈઓને કઈ, હગાને કઈ, કોઈ ભાઈબંધ દોસ્તાર ઓળખતા હોય એને આપણે કઈ. પણ પેથિયાનું કુંડળીનું તો કોઈ હતું નહીં. અને કુંડળી રાતના ખડા કોક જાયજો. એ ઝૂંપડું હતું, ઝૂંપડાને એ ખીતીએ એ કંડિયો ટીંગાડેલો. કંડિયા પાયે જઈ આપણે જો બુવા કંડિયા પાયે જઈને આમ ટકોર મારી. કંડિયા કુંડળી પેથિયાએ જઈને પૂછ્યું, કુંડળી આ શું કરે છે? સગરામભાઈ, કુંડળીએ કીધું, પેથિયાએ પૂછ્યું, કુંડળી આ શું કરે છે? આ ટકોર કા મારસ? એ કુંડળીએ કીધું, ખબર પેથિયા, આ કન્યામાં ધાવડી છે કે ક્યાંક વહી ગઈ એ જોવ છું મારા પેથિયા. કે ટકોર એટલે મારું શું, ઠોકર એટલે મારું શું? ક્યાં કન્યામાં ધાવડી છે કે ક્યાંક મલક સાડી ગઈ? પણ ત્યાં એક બે ને ત્રણ ટકોરા માર્યા. કન્યાની માલિકા લોટાના દાંતની કચડાથી બોલાવી દેવા દે મારી કુંડળી, હું ક્યાંય નથી ગઈ. અને હરખલા વાણીએ મારા પેથિયા માથે ધોલનો ઘા કર્યો બેટા. પણ કાલ હવારનો દી ઉગે અને જો હોનલ મૂકી હવા મેઘની નાગણી બની અને હરખલાને જો દહ કરીને મારું લઈને એ બધી મને ધાવડીને ખોઈ લાગે છે.
પેલી ચાપી એ ફૂલિયાળમાં મેર કરી દે ઓમ બધાય માથે હવે મેર કરી મારા સંધળના જાણવા જેમ સદા મારી શોકમાં એ મારી વીજના મુલે વેસા મળે મારા દાદા નાયણા જેવા કોઈ ન જાય તો એના મોગા મુન થાય મારી યદકામાં કડભાગલાની અરે મારા બાપ નાયણા જેવા ઝાડવા લઈ ગયા કા યદકા મારા કડભાગલાનો ધણી મારી ખોડિયાર બેઠી હોય બેટા મારા હાથકામાં કોઈની માલિકા જો કમીનો પડવા દઉં અને આ મેરિયાની દેવીના મરણે બેટા જો કંકુના ન દઉં ને તેથી મને નાયણાની દેવીને મને કોઈ લાગી જાય વિનિયાને તારા માથે કેવો ભાવ છે શું જાણે બેટા આમ કદાચ મારા બાપ મેરિયાની દેવી અને હું નાયણાની દેવી બેટા અને જો કદાચ આ ભાવની મારી બાજુ ખડીને પડવા દઉં અને આ ભાવ જો તૂટવા દઉં તો મને નાયણાની દેવી મને કદા કોઈ વરતિયા વાંચા વાત માને અને જો વાત પૂરો પડવા દઉં ને તો મને નાયણાની દીવીને મને મેરડી મને ખોટ લાગી જાય ભાઈ સિંધુડિયા બેટડી રીમણી દરિયાના લોઢડી રમના ઈ વસતીનું મધ દરિયા વાળ ડૂબવા દેતી નહીં કદાચ મારા દેખામાં કુડું માં છે મારા હાથકામાં કુડ સામે કોઈ આંકડી સીધે અને જો તલવારનો જો વેલો ન લઈ લઉં મારી બોયડી વારી શું મને બોયડી વારી મને ટપોરો મારો અને બેટા જો ટપોરો તો હુનો પડવા દઉં ને તેથી મને બોયડી વારી મને ખોઈ પડી ગયો
મારા વાલા ઓ તું મારું વાલું જાણવું જાણવું મારી માને જલા તળવા મારા દાદા ખોડવાની દીવી ખોડાય પડેલ પોળું પડેલ પાણીઓ મને ખોડવાની દીવીને વાલું મારી મામે જાનું પડ્યું પાણી મેલી જો હારાનો હગાત કરી જો વેગરી જાવ ને તેથી મને દાદા ખોડાની દેવીને મને સાવન કોઈ લાગે ભાઈ તલવાર મારી મેલડી જગતમાં હંધાઈના ગુના કરજો પણ મેલડીનો કોઈ ગુનો ન કરતા હો કારણ બીજી માતાજીને એટલે મનાવવી રીજાવવી હેલી પણ આ મેરડી એક તેરું એવું છે ને એ જો તમારા માથે રીજી જાય અને તમે એના બની જાવ ને કદાચ રાખ હોય ને રાખ માંથી રાજા બનાવી દે અને જો મેરડી નો કોઈ ગુનો કરી જાય અને ભલામાણા મોટો ભૂપ હોય હાથમાં વાજતો લે બજારમાં હેરુ રામજી દીદી ઈ મરી દીવાની રખલિયુની દીવી બરાબર ઈ ભેરિયાની આપણે લતી પરથી પણ ભુવા હાલો એ મહાલતન મનાવી મના ઘડી જે તો ઘડી ના મજમાન મારા દાદા જીવન જમાલ જમલાલ મારી
દશરાના માયના બનાની દીવી મારા બાપ જેમલાની રે એ થોડી થોડી છે થોડી થોડી હો અને બેટા જો થોડી બોડીએ જો ઓરતો કરી દો ભેરવું ને પેલી મને જેમલાની દીવી મને સામને મને ખૂબ સમય આવે બાયુ રૂટી જાય હગુ રૂટી જાય પણ મારા બાપ જેમલની દેવી જોઈતી હો મારા બાપ જેમલાની દેવી છે ઉગતાની દેવી મેરણી હો એક દી દહેરાની માલિકા આજ બોર્ડ છોડી અને બેઠી છે આમળે બાપ જેમલા જેવા વી ગયા મળી પણ જોઈજી આ પહોળા રિયા તારા માથે વિશ્વાસ કેવું આપણે મની માં હિંગળા જ મારી જેના ઘોડેથી મારી પાસે ભલા મારા હિંગડા જેવો ધણી બેઠો હોય અને જો ટોસો ખાવા હોય એ ખોટ પડવા દેતી નહીં મારી માં ખોડિયા મારી ખોડિયાલ નો થાપો હોય એ મારા વાલા મરી મોરવાડિયાના એ છોકરા થોડા કામ દેવો બેટા હાવ એટલું વડી પણ ભાગલાની દીવી મારા દાદા ગોવલા વીરસિંહની દીવી મારા બાપ ડોહલાની દીવી મારા દાદા એ ડોહલાની દીવી મારા બાપ બાપ બોલા બેસી દીધી પડે થોડી મૂડી છે થોડી મૂડી હો નથી વાયુના જોર નથી હગાના જોર આ પડ્યું પાણી છે મારી છોટી નથી દીધી પણ બેટા મારી વસ્તીનું પડ્યું પાણી પણ ગોવલા વેસીની દીવીને મને બાપ ડોહલાની દીવીને મને વાલું છે હો અને બેટા જો પડ્યું પાણી જો રેઠું મેલું ને એ તુજે મને સાવડને મને ગોવલા વેસીની દીવીને મને ખોજ લાગી હો
હોશિયારા બનાવતી નહીં અરે તારા હોશિયારા કરજી પણ જગતના હોશિયારા નો રાખતી પણ બેટા મારી વસ્તી મારી કીધી કરે મારી ગોવલા વેરસીની દીવીના કીધા કરે બેટા સુમન મેલડી ને મને ટપોરો મારો મારી ભરોસના કોઠાની દીવી મારી મુગલી ભરોસી તન મના બધા કદાચ જેને વાસા ન હોય જલમથી મૂંગા હોય અને કદાચ મને મુંગલી ભરોસી માથે ભાવ રાખે અને જો મૂંગાને જો બોલતા ન કરી દઉં મારી ખારાવાળી મેલડી મારી ના ખારાનું માયડું મના ખોટું થવા દેતી નહીં શું મને ખરા વારીને મને ટપોરો મારો આમળે મારી હાયલા હડકવાની પાલવનારી બેટા હાડા ધર્મીનો હાયલો હડકવા હોય કદાચ મને હડકાઈને હાથ કરે બેટા આમળે હવે જે વારો વડાડવા વાળા હતા એ હદાય વિયાઈ ગયા છે બે હવા બે નો ટાઈમ થયો છે આજે અમારે બારૈયા પરિવાર અમારે કારુ બાપાની વસ્તી મેરુ બાપાની વસ્તી જયસિંહ બાપાની વસ્તી માને એક મુઠ્ઠી કણુકો હમણાં આપણે હવે પ્રસાદ લીધો એટલે માતાજીને જમાડ્યા ને હવે આપણા ઘરે કોઈ આપણો ભાઈઓ આવ્યો હોય હગો આવ્યો હોય કે કોઈ સંબંધી આવ્યો હોય એને કદાચ આપણા ઘરે આપણે એને જમાડી તો એને આમ ભાવ પ્રેમ આપણે બતાવી ને કદાચ આ મહેમાનને જમાડવા બેઠો ને આપણે આમ નિમાણું મોટું કરી બે તો ખાવા બે કરે નો બે એને ભાવ બતાવવો પડે જો માણાને જમાડવામાં જો ભાવ દેખાડવો હોય તો આ તો દેવી છે ભાઈ પણ આને કયો ભાવ ઉપલો ભાવ નહીં ભાવમાં પાછો ફેર આવે અંતરનો ભાવ અંતરનો કદાચ અંતરનો ભાવ હોય અને એવું નથી કે તમે અસમે સગન કરો કોડી સુવારી નાઈટમાં પણ ઇતિહાસ છે અમારી સમાજમાં પણ કેટલાય ઇતિહાસ છે કે આગળ વધવા ઉપાય કાંઈ નતું અને કદાચ જો આમ તાંદડિયાની ભાજી બાફી નોરતા આવે આઈટમ આવે નિવત કરવાના પૈસા ન હોય નિવત ન હોય શિવની માલિકાથી તાંદડિયા એ પાંદડા વીડિયાની તાંદડિયાની ભાજી બાફી અને માતાજીની કેટની હોય ને 5 નવાલા મૂકે ને તોય ખમા કેતી પણ એમાં ભાવ હતો ભાવ સબરીને હતો ત્રણ લોકનો નાથ 80 વર્ષ લગી ભાવ રાખ્યો રાહ જોઈને બેઠી અને સબરી આમ જો હેઠા બોર ખવડાવ્યા ને તોય ત્રણ લોકના માલિકે કીધું કે વાહ સબરી સબરી તારા મીઠા લાગે
સબરી તારા બોર મીઠા લાગ્યા શું કા એમાં તારી ભાવના છે સબરી તારા મીઠા લાગ્યા એવો આજે ટીબાની જગ્યા માથે બારે આ કુળનો મુઠી કણુકો જમી અને બેઠી છે માણા માણાનું હગું ધર્મ ધર્મનું હગું ભાઈ મારા દાદા મારા બાપ વાલી મરી હુરેલાના પડ ભાગલાની દેવી મારા બાપ વાલવા ધણી વાલી લીધી મારી માં હકતળી મારી માં હકતળી મારી ખાખરા વાળી થઈ અને પૂજાય છે ખાખરા વાળી મેલડી મસોના કાંઠે બેઠી છે ભાઈ મેલડી આ વાલા બાપાની અને વાલા બાબા મારું ગામ ગોર ખીજડીયાથી 3 કિલોમીટર વનાડિયાની માલિકા વાલા બાબા રહેતા અને માતાજીને આવી રીતે નિવત અને તય વનાડિયા ગામ આખું માજન સોની માજન અને તય રાજા સાહેબ હસુભાઈ અને માતાજીના નિવત કર્યા અને માજન લોકોએ રાજમાં જઈને ફરિયાદી કરી બાબુ અમારા ગામનો કોળી છે ને ઠાકોર વાલીઓ દેવીના નામે ખોટી જીવનસા કરે છે અત્યારે પણ માજનની માલિકા લાગી હતી અને ઈ અરસામાં તમને કદાચ કોઈને ખબર હોય કે ન હોય મારું તો જોયેલું છે કારણ કે મારે તો 3 કિલોમીટર થાય વનાડિયાના જેટલા માધ્યમ છે ને એની દુકાને ખાખરાવાળીનો ફોટો હોય એને આજે પૂજવી અને થઈ એને વારી હતી ને તઈએ વાલા બાપાના પખે બેરડી બોલી હતી કે વરુ ખરી પણ જઈએ હું અહીંયા જમવા ઉતરું ને અને મારા નિવદ હોય એ નિવદ તો મારી વસ્તીના આઈસી જનાવર મારી વસ્તીના પણ એનો તેલ અને મરચું જે મસાલો રહ્યો ને એ માજન તમારે કેવો એટલે ગામની મારી બાવો બનાવ કઈનો એટલે વાલા બાપાને થયું કે હવે આ ગામમાં રહેવામાં હવા જ નથી ભાઈ આ ધરમપુર રહ્યું ને ધરમપુર
અહીંયા વાલા બાપાનું મોહાર હતા એ ગામના ભાણે જ હતા એટલે વાલા બાપાને એમ થયું કે હવે આ વનાડિયામાં રહેવામાં મજા નથી આવતું મામાના આશરે વિયો જાય વાલા બાપા તો ધરમપુર આવતા રહ્યા 2 દી 5 દી 15 દી થયા મધની રાતે મેરડી આવી કામરા વાલિયા मन म्यालड़ी ना मन मुकी मन ये कली मेली मन आव तो रियो जिया मारो वालियो અહીંયા હું એની દેવી બેટા મને ધરમપુર લઈ આવી ને માતાજીએ પ્રમાણ દીધું બેટા આ ટાઈમ આ ટેબલ વનાડિયાથી મારા ફરા લઈ અને ધરમપુર આવતી પણ બેટા ક્યાંય વિહામો ન ખાતો આટલું હું તને કહું છું ત્યાં લગી મેરડી જ નામ હતું વચમાં આંધા કેતા ઉંદેડી માતા કોઈ દી હોય તો પણ ઈ બેઠા ને અહીંયા પાણાની ખાણ હતી ખાણીનું નામ ઉંદેડી હતી ઉંદેડી વાળી ખાણ કહેવાય એટલે પછી નામ હતા પાડી દીધું ઉંદેડી માતા ઈ વાલા બાપા ઈ વનાડીએ તેમને મસોના કાંઠે હાલ્યા આવે છે અને અત્યારે જ્યાં ખાખરાવાળી બેઠી છે અહીંયા પોઈગા સૈતર વૈશાખનો ધોમ તડકો અને દાદાને તરસ લાગી દાદાને એમ થયું કે ભાઈ નદીમાં તો પાણી પીવાય નહીં તમને ખબર હોય તો આ તો ડેમ થઈ ગયો નકર અહીંયા વીડો પણ હતો વાલા બાપાએ વીડો ગાયરો અને જે ફરા હતા ને ફરા અહીંયા ભેખડ માથે ખાખરો હતો ને મેલાઈ ગઈ અને પાણી પી અડધી કલાક વિહામો ખાઈ અને હાલતા થયા અહીંયા ધરમપુર પોઈગા અહીંયા આવી રીતે નાય હતી ડાકડા વાળા હતા મૈડા માતાજીનું હામયું કરવા રાગ પણ વિનુ ભુવા વાલા ભુવા દેવી નથી આવતી ઘણા ટપોરા મારે રાગ કરે પણ વાલા બાપાનું રૂવાણું બેઠું નથી થતું દેવી આવતી નથી અને તઈએ કોક આવી સમજુ નાય દેજું એને કીધું પ્રશ્ન મળે તારા વાલિયાને તો શેષરો પણ અમને નાચ નહીં શેષરી ને પણ નાયતે જ્યાં આવો ટપોરો માર્યો ત્યાં આવીને ભીરે મારી નાચ તમને ખબર નથી મારો વાલિયો મારી ગોલી સુકી ગયો મને મસોના કાંઠે મને વિહામો દીધો અને અત્યારે જગ પ્રખ્યાત મારી ખાખરાવાળી મેરડી તરીકે પૂજાય અને બેટા ઈ મને વાલીએની દેવીને કદાચ મારી સુવારી નાક ટપોરો મારે પણ જો ખાખરાવાળી જો ખંભામાં ખોટ કરવા દઉં મારી જેઠિયાની દેવીનો થાપો હોય અને જો કંકુનો અક્ષર જો વિખાવા દઉં ને તો મને જેઠિયાની દેવીને મને ભોજ લાગી ભાઈ મારા સાગર ના હિલોરા એ મારા સાગર ના હિલોરા મટીશમાં
મારી માને વાડિયાના કડવાગલાની દેવી મારી માં સિહોરી મારી માને વાડિયાના દુબળા પાણિયાની ઘનો એ ગોવાળિયો મારો વાઘનો ગોવાળિયો મારી માં સિહોરી સિહોરી મારી વરમાના Putuli divi merima, purmani merina. Mari prabhatna, wajani devi marinalani barki marine. Beda, oda ukta na jandari devi merli ho. અને કદાચ જો છોકરી જો સોલો અને કદાચ હાથ પડે જો હાલી ન નીકળું તેની મને મેરડી મને ખોટ લાગે મારા દાદા બાપ લાઈને દેવી જો મારા થાપામાં તો ખોટ કરવા દઉં અને સોગળિયું સિહોરી વરમાણીને તો કાંડેથી હટવા દઉં કડવાગલાની બજેલી મરી ગાલી ગદરા આજે ગોવા કાઠીની બજેલી ગાંડી ગદરાડ હો ગોધમા વારી લાગ ભેરુ રામજીની દેવીના મઢડે બેટા જો હોકારાની હાડ કરવા દઉં ને તેથી મને ગોવા કાઠીની મને કાકરાડને મને ખોટ લાગી જાય મને ખોટ લાગી